શોપ કેમ જવાલા કરી અને વાત સાચી હતી એ વખતે શ્રીવલ્લભમાં જે જે લોકો હતા એમાંથી કેટલા કેટલા મોટા મહાન પુરુષો મેં ખોટા જોયા છે કે જવાહરલાલ લાલ બહાદુર પણ અડધી ચટી પહેરીને ટોમલર લઈને લાઈનમાં આજે સવારે તમે ઉભા હતા લાઈનમાં એમ લાઈનમાં ઉભા રહે છે ચા પાણી નાસ્તા માટે એ તાલીમ લીધી જેમણે જેમણે શ્રીવલ્લભની આ તાલીમ લીધી એ જયારે સત્તામાં ગયા તો આજે શ્રીવલ્લભની તાલીમ વગર લઈને સત્તામાં લઈને જે ધંધા કરે છે એમાંથી બચાયા સરકારે ગુજરાતમાં પણ એક જબરદસ્ત મોટું આંદોલન થાય 1930માં મોરારજીએ કોંગ્રેસની કઈ સીધી કઈ સેવા લઈ પછી તો વૈભવ આવ્યો કર્યો પછી ખરો જોવાતો આવ્યો 1946માં બારડોલી મશીન છે એમાં વસંતરાવ રેગિસ્ટર જે બની બધા સાથે તમે લોકો હતા અને એ શિબિરમાંથી જે કઈ અને એ દસ તેમના 10 વર્ષ દરમિયાન એમણે કામ કરી જે પાયો નાખ્યો એમાંથી ગ્રામ માત્ર ગ્રામ બની પણ આખા ગુજરાતમાં મોટામાં મોટી ડેરી ગણાય એ મહેસાણાની ડેરી એના અધ્યક્ષ તરીકે મૂકી દઈએ તરત નિસ્વાર્થ રીતે એની જીવનશૈલીમાં કોઈ ફેર નહીં એ જ કપડાં એ જ રહેણ સહેણ અને ડેરીને અમે સમૃદ્ધ કરાવી એટલું જ નહીં ડેરી મારફતે એને ગૌ સેવાનું મોટું કામ કર્યું ગામડાની અંદર ડેરીમાં સામાન્ય રીતે ભેસતું દૂધ આવે એમણે ગાય દૂધ દૂધ આવે એના માટે ઠેર ઠેર ઘેર ઘેર ગાયું પડાવવાનું શરૂ કર્યું આ મોટી જોઈ આ હરીથી પણ એમના જ વિસ્તાર તે બાવનનું બનાસકાંઠાની ચૂંટણીના જાહેર હતો અને હરીથી ત્યારે નાનું સરખું કામ શરૂ કર્યું હજારો પ્રદેશ અને એમણે આજે બનાસકાંઠાની અંદર એક સામાજિક ક્રાંતિ કરી છે ઠેર ઠેર કેટલી બધી સંસ્થાઓ ઉભી કરી છે અને એની મારફત એક જબરદસ્ત લોક આંદોલન ઉભું કર્યું છે એટલે સુધી કે દર વર્ષે હરીથી ભાઈ ગામડામાં વ્યસન મુક્તિ માટે એમના 500,000 વિદ્યાર્થીઓની ટુકડીઓ વાળીને શિક્ષકો સાથે મોકલી છે જબરદસ્ત મોટું કામ એટલું જ નહીં પણ 500 જણાની સેવા જેની શિબિર પણ થાય છે એ જે હરીથી ભાઈ સેવા જેવી જેમણે બહુ નમ્રતાપૂર્વક કહ્યું એ આપણા વિશ્વમંગલમ ની અંદર તૈયાર થયા માટે આ ભાવના એની વિકસી તમે આપણા માજી ભી બોલો જીડીયામાં એને ગાંધી આશ્રમ ગયો ધારાસભામાં ગયા અને છતાં એનો રંગ લાગ્યો નથી ધારાસભા એ બહાર ગયો એટલે તે વળી પાછું એમણે પોતાનું કામ જોડ્યું આ હરીથી ભી બે વખત પાર્લામેન્ટમાં ગયા બે વખત મિનિસ્ટર પણ થયા પણ એ પણ બહાર નીકળ્યા એટલે તને પણ પોતાના કામ મને જયારે પહેલી ચૂંટણીમાં ઉભા રહેવાનું કહેવા માંગ્યું એટલે રવિશંકર મહારાજને પૂછ્યું મહારાજ આ ગમતું નથી પણ શું કરવું તો મહારાજે કહ્યું કે આપણે જે સેવક લોકો છે એ રસ્તે ચાલીએ અને રસ્તે ચાલતા ચાલતા કોઈ સેવાનું કામ તો કરીએ અને પતિ જાય તો બધી પાછળ ઘર આકાર થાય એવું જ આપણે બધા મિત્રોએ કહ્યું તમે હરોઈ પટોલ ઊંઝાને જુઓ સૌરાષ્ટ્રમાં રહીને ત્યાં આગળ ગોંડલ આવ્યું કેટલું કહેવું એ બાબતમાં એક નિષ્ણાત થઈ ગયા મેં કહ્યું સવારે ગયા વર્ષે મધ્યપ્રદેશ એક લાખનો રેવોર્ડ આપ્યો
એમણે આવીને લાખ રૂપિયા આપણને આપી દીધા સેવાદાન એ સેવાદાની ભાવનાને સંસ્કાર. બીજા ઘણા મિત્રો જ્યાં જ્યાં ઠેર ઠેર બેઠા છે એ લોકો કોઈની કોઈ સંસ્થા ઉઠી ગઈ છે અને દરેક સંસ્થા નિસ્વાર્થ ભાવે પગભર કરીને આજે સરસ રીતે ચાલે છે. તો સેવાદળનો એક કાળ એક પેઢી એવી તૈયાર થઈ ગઈ કે ગુજરાતના અનેક રચનાત્મક કામમાં બેસી પગભર કરીને બેસી ગયા છે અને તે સંસ્થાઓ સમૃદ્ધ કરી છે. આજની ચિંતા એ છે એમના પછી પોવા આટલી બધી મોટી સંસ્થાઓ થઈ વિચાર છે પણ વિચાર છે અને આપણે સમગ્ર સેવાદળ તરીકે વિચારીએ છીએ તે નવી પેઢીમાં રાષ્ટ્રીય ચારિત્રનું નિર્માણ કરવું હોય તો આપણે કાર્યક્રમો પણ એવા કરવા પડશે. આપણે જે જૂની પદ્ધતિ છે કવાયત વ્યાયામ જરૂરી છે પણ એ મુખ્ય કાર્ય નહીં. આપણે પ્રજાની પાસે જવા માટે નવા નવા કાર્યક્રમો તે પણ રચનાત્મક કાર્યક્રમ અને એટલા માટે જ્યારે કોંગ્રેસ સેવાદળથી છૂટા પડીને અખિલ ભારતીય સેવાદળ 78 માં કર્યું ત્યારે બંધારણમાં આપણે આપણું ધ્યેય બદલ્યું છે અને ધ્યેય નક્કી કર્યું કે સેવાદળનું કામ મહાત્મા ગાંધીજીના હસ્તે રચનાત્મક પ્રવૃત્તિઓ દ્વારા રાષ્ટ્રીય ચારિત્રનું નિર્માણ આ ધ્યેયને અનુસાર આપણા કાર્યક્રમો ગોઠવ્યા. શિબિરોમાં ગ્રામ સભ્ય કેમ્પ કરી ધર્મ કેમ્પ કરવા ગામડામાં વ્યસન મુક્તિનો કાર્યક્રમ કરવો વગેરે એ બધા કાર્યક્રમો આપણે ગોઠવ્યા છે પણ હજુ એને વિશાળ થયા પર ગોઠવવા પડે છે. આપણે એક મોટું કામ આપણા ઠરાવમાં કર્યું છે કે દેશની એકતા અને અખંડિતતા માટે આપણે વધીશું. આજે દેશમાં જે રીતના કઈ બળો કામ કરે છે દેશની એકતા અને અખંડિતતા તોડવા માટે એ બધાની સામે મોટો પડકાર ઉભો થયો છે. તો દેશની એકતા અને અખંડિતતા તોડનારા તત્વો કયા છે? સૌથી પહેલું તો ધર્મ છે. ધર્મ ધર્મતા જોડવાનું કામ કરે અહીંયા તોડવાનું કામ કરે અને એમાં આપણે બાપુએનું કામ પણ બાપુએ જઈએ પણ ગોળી ખાઈને પણ દેશને બચાવી દીધું. આપણે આટલા બધા ધર્મો દુનિયાના મહત્વના બધા મોટા ધર્મો હિન્દુસ્તાનમાં છે. દુનિયાના મહાન અવતાર કહીએ તો એશિયામાં કહીએ મોહમ્મદ સાહેબ બુદ્ધ ભગવાન ઈસુ ખ્રિસ્ત ગાંધીજી આ બધા એશિયામાં કહેતા છે. તો એશિયા તો એમ કહે છે કે ઇટ ઇઝ અ કેટલ ઓફ સિવિલાઇઝેશન સંસ્કૃતિનું પાડું છે જેમ કે આખા સંદેશ આપે. જ્યારે હિન્દુસ્તાનમાં આટલા બધા ધર્મો આટલી બધી ભાષાઓ અને છતાં દેશ એ કહે કે એક આખો શાંતિ આખી જિંદગી મથામણ કરી આપણે એ ભાષાને આપણે ચલાવવાની છે. અમેરિકાની અંદર એક જ ભાષા છે બીજી ભાષા પણ છે પણ મુખ્ય અંગ્રેજી એક જ ધર્મ ખ્રિસ્તી છે. ઇંગ્લેન્ડ એક જ ભાષા ઇંગ્લિશ ખ્રિસ્તી છે. જર્મન એક જ ભાષા જર્મન ખ્રિસ્તી છે. જાપાન એક જ ભાષા ચેપીઝ. એશિયાના કેટલાક દેશોમાં બુદ્ધ બૌદ્ધિક અને ઇસ્લામિક જે આખો પટ્ટો છે ગલ્ફ કન્ટ્રી 27 કરોડ વસ્તુ તો ત્યાં એક જ ભાષા છે. અરે આ દરેક દેશની અંદર માત્ર એક ભાષા છે. હિન્દુસ્તાનમાં આટલી બધી લગભગ 24 ભાષા કરો છે કઈ બોલો તો મને સુધારશે 800 તો બોલ્યો છે અને એ બધાને એક રાખીને રાષ્ટ્રીય એકતા પર રાખીને નાનું શું કામ નથી. અને ગાંધીજીના આખી જિંદગીના પ્રયાસે કાર્યકરોની ઠેર ઠેર એટલી મોટી ફેજ કર્યા છે કે જેણે આ કામ કર્યું અને દેશની એકતા ટકાવી છે. આજે જો દેશની એકતા ટકી હોય તો ગાંધીજીના પ્રયાસે અને એમનો વારસો જે બન્યો છે એને કારણે એવી રીતે આજે દુનિયાની અંદર એક જાતનું જબરજસ્ત તોફાન ચાલે છે. હિન્દુસ્તાનમાં પણ ટેરરિઝમ ત્રાસવાદને નામે અવરનવર હુમલા થાય છે પાકિસ્તાનમાં થાય છે અને છતાં હિન્દુસ્તાનની શાંતિ જળવાઈ રહી એની પાછળ કોઈ હોય તો મહાત્મા ગાંધીજીના સિદ્ધાંત છે. એ ગાંધીજીએ આખી જિંદગી દરમિયાન એમના લેખો દ્વારા કોંગ્રેસ પાસે ઠરાવો કરાવીને જે કંઈ દેશના ભવિષ્યનો નકશો તૈયાર કર્યો હતો એ આપણે બધાને ગ્રામે જ કર્યો છે અને એમાં કોઈ પણ જાતના જ્ઞાત જાત ધર્મ લીકના ભેદભાવ વગર હિન્દુસ્તાનમાં એક એક નાગરિકને સમાન અધિકાર મળશે. એટલું જ નહીં સમાન અવસર પણ મળશે. ગમે તેટલો લઘુ બોલી કોમનો હોય
અને એના માટે